मित्रों धोरण पांच विषय से आप हिंदी चौदह काव्य है हम भारत की शान है। भाग एक में आप काव्य समझूती जो ली थी, काव्य लाभ भी जो लीधो, अभ्यास तो अभ्यास पहले बीजो प्रश्न आप लीधो है। तीजो प्रश्न ये समूह गान बराबर सामूहिक गान है, तो ये सामूहिक गान आप जयरे स्कूल चालू हो तो करता, अत्यार स्कूल नहीं चालू आप घरे बेसी ने मोबाइल में सांभी लेवाते गाय भी ले। त्यार पछी आज आप भाग बे अंदर एन अभ्यास ज्यादा बाकी है प्रश्न चार थी अंदर अभ्यास अंदर है कि रेखांकित शब्दों पर स्वर भर देकर वाक्य पढ़िए। आज बदा वाक्य लख्या है अंदर कि मेरा विद्यालय सुंदर है, अंदर आपने कीधु कि स्वर भर, स्वर भर ए स्वर एट अवाज ने भर एट वजन, तो अपना जो शब्द है ये आप वजन राखी एट्ले कि भर थी बोलवा। मेरा विद्यालय आप साधु बोले कि मेरा विद्यालय सुंदर है, पर नीचे अंडरलाइन मेरा ऊपर करू मेरा ही विद्यालय और किसी का नहीं, शु लखे कंस के मेरा ही और किसी का नहीं और किसी का नहीं, अपने अंदर भार मुकवा वजन आप बोलिए बोलवा पर आप वजन आप मेरा ही और किसी का नहीं। रीतना अँ जो मेरा ऊपर अंडरलाइन है तो बीजा वाक्य में मेरा विद्या एक बदा त्रे त्रन वक्य एकज वक्य है, पर एनी नीचे जो अंडरलाइन है ये अंडरलाइन अलग अलग शब्द पर जो अँ विद्यालय पर तो अँ शू लखवा मेरा विद्यालय सुंदर है, तो विद्यालय ही मंदिर नहीं करनी अंदर एवं लखवा विद्यालय ही मंदिर नहीं। एवी रीतना त्रीजू वाक्य छे कि मेरा विद्यालय सुंदर है, तो सुंदर ही शू कहवाय छे विद्यालय सुंदर छे पर अधूरो नहीं, कि सुंदर नो विरोधी शू थाय कि सुंदर नो विरोधी शू थाय खराब, लखवानुं कि सुंदर सुंदर ही खराब नहीं, तो अंडरलाइन जो शब्द है सुंदर सुंदर ही खराब नहीं। अगली रीतना तमारे एना जेटला भी वाक्य छे ए वाक्य तमारे लखवाना। एवी रीतना बीजुं आवुं छे के अंबाजी माताजी का बहुत बड़ा मंदिर है, तो पहली जे लाइन से कि अंबाजी में माताजी का बहुत बड़ा मंदिर है, तो पहलू है अंबाजी, अंबाजी नीचे अंडरलाइन है तो शू लखवानू कि अंबाजी में ही और इसी जगह नहीं। पछी बीजू वाक्य है कि अंबाजी में माताजी का बहुत बड़ा मंदिर है, तो एनी नीचे अंडरलाइन है माताजी का ही और किसी का नहीं, का तो किसी और देव का नहीं। त्रीजू है कि अंबाजी में माताजी का बहुत बड़ा मंदिर है, एटले के बहुत बड़ा ही छोटा नहीं। अभी रीतना तमारे स्वर भर एटले के आपरा अवाज नी अंदर वजन आपीने ए वाक्य तमारे लखवाना छे। तो आ त्रण वाक्य मैं अहीं लख्या छे, एवा बीजा त्रण वाक्य जे अंबाजी माताजी वाळुं छे, अंबाजी में माताजी का बहुत बड़ा मंदिर है, तो एना जे त्रण वाक्य अभी रीतना तमारे लखवाना रहेशे। त्यार पछी जोईए आपणे एनो स्वाध्याय, तो स्वाध्यायनी अंदर पहलो प्रश्न छे के प्रश्नों के उत्तर लिखे। पहलो प्रश्न शुं छे, भारत माता की शान कौन है, तो अहीं लखवानुं के भारत माता की शान की शान बच्चे कौन है, बच्चे बगिया में खुशबू कौन फैलाता है, बगिया एटले बगीचा, तो बगीचे में खुशबू कौन फैलाता है, तो बगिया में खुशबू फूल फैलाता है, तो यहां लखवानू बगिया में फूल खुशबू फैलाता है।
त्यार पछी छे हम कैसे आगे बढ़ सकते हैं। एनो जवाब लखवानो के हम महान काम करके, हम महान काम करके आगे बढ़ सकते हैं। चौथो प्रश्न छे कि हमारे देश का भविष्य कौन है। तो यहां लखवानो कि हमारे देश का भविष्य बच्चे हैं। जे चार प्रश्नो छे ते चारे चार प्रश्नोना जवाब लखी नाखवाना। सेला छे आपणे काव्ય जे જોઈ લીધેની સમજૂતી જોઈ, તો સમજૂતી પછી આપણે બધા જ પ્રશ્નોના જવાબ આવડી જાય। ત્યાર પછી યોગ્યતા વિસ્તાર છે, એની અંદર પહોંચાણ કર નામ લખીએ ઓર ઇનકે બારે મે પુસ્તકાલય સે જાણકારી પ્રાપ્ત કીજે। બધાના ફોટા આપેલા છે, દેખાય છે ને ચોપડીમાં, અહીંયાથી આ બધા જ આપણી ભારતની જે પ્રતિષ્ઠા વધારવામાં જેમને ફાળો આપ્યો છે આ બધા લોકો છે। આપણે જે રીતના વચ્ચે ભારતનું ભવિષ્ય કહે છે, એ રીતના આ બધા લોકોએ પણ ભારતની પ્રતિષ્ઠા, ભારતની શાન વધારવામાં આ બધા લોકોનો ફાળો છે। તો એ બધાનું આપણે જાણકારી લેવાની અને એમના નામ પણ લખવાના। તો પહેલો ફોટો છે કોનો છે, તો એ છે અમિતાભ બચ્ચન, બરાબર। એને તો બધા જ ઓળખીએ છીએ, કેમ કે ફિલ્મમાં એક્ટર છે, એકદમ મહાન નાયક કહે ને એક્ટર, તો એવા એ છે। એના પછીનો એમનું નામ બધાને ખબર જ છે, અમિતાભ બચ્ચન। પછી એમના પિતાનું નામ છે હરિવંશરાય બચ્ચન। પછી બીજો ફોટો છે, તો એ છે લતા મંગેશકર। તો લતા મંગેશકર પણ આપણા ભારતના કોકિલ કંઠી કહેવાય, કોકિલ કંઠી એટલે કે કોયલ જેવો એમનો રાગ છે, એકદમ મીઠું મધુરું ગીત ગાય, અને આપણને એમના ગીત સાંભળ્યા જ કરે એવું આપણને લાગે, એટલે એમને કોકિલ કંઠી કીધું છે। કોયલ પણ કોહો કોહો બોલે તો આપણને ગમે, એને સાંભળ્યા જ કરીએ એવું મન થાય છે। ત્યાર પછી ત્રીજો ફોટો છે, એ છે મધર ટેરેસા। તો મધર ટેરેસાને શું કહેવાય છે, દયાકી દેવી કહેવાય છે। શું કહેવાય છે, દયાકી દેવી, કેમ કે એમને આખા એ બીજા દેશના છે અને એ આપણા દેશમાં આવ્યા, અને આપણા દેશમાં આવીને પછી એમને કોલકાતામાં ઘર રહી, ઘર બનાવ્યું અને ત્યાં આગળ દુઃખી લોકોની સેવા કરી, ગરીબ દુઃખી લોકોની સેવા કરી, એમને અનાથ આશ્રમ બનાવડાયા, બીમાર લોકોને, નિરાધાર જે વૃદ્ધ હોય એ લોકો માટે વૃદ્ધાશ્રમ, ને એ લોકોની સેવા કરી, એવા સારા એમને કામ કર્યા છે। કોને, મધર ટેરેસા। મધર ટેરેસા ક્યાંના છે, તો એમનો જન્મ યુરોપ ખંડ છે, યુરોપ ખંડનું યુગોસ્લાવિયા એક શહેર છે, એટલે કાં તો યુગોસ્લાવિયા એક દેશ છે, અને એ દેશમાં એમનો જન્મ થયો, છતાં પણ એ ભારતમાં આવે છે 19 સાલની ઉંમરમાં, અને ભારતમાં આવીને એમને દુઃખી લોકોની સેવા કરે છે। ત્યાર પછી છે વિક્રમ સારાભાઈ। તો વિક્રમ સારાભાઈ પણ એક વૈજ્ઞાનિક છે, એમનું પણ આપણે જોઈ લીધું છે કે વિક્રમ સારાભાઈનો પાઠ આવશે તમને 6th-7th માં, એટલે એમના વિશેની માહિતી પણ આપણને મળી જશે, પણ એ એક મહાન વૈજ્ઞાનિક છે। ત્યાર પછી છે એપીજે અબ્દુલ કલામ। તો અબ્દુલ કલામ એ આપણા દેશના પૂર્વ રાષ્ટ્રપતિ, એટલે પહેલાં થઈ ચૂકેલા રાષ્ટ્રપતિ છે, એમને મિસાઇલ મેન પણ કહેવાય છે, અને એમને એવી આત્મકથા જે હોય એ અગનપંખ નામે એમને લખી છે। ત્યાર પછી જોઈએ આપણે નીચે લેડીઝ છે, તો લેડીઝમાં છે કલ્પના ચાવલા। તો કલ્પના ચાવલા કોણ છે, તો એ અંતરિક્ષ પરી છે, એ પોતે અંતરિક્ષમાં ગયા હતા, પણ કમનસીબે એ અંતરિક્ષમાંથી જ્યારે એમની જે શોધખોળ છે એ પૂરી થઈને પાછા આવતા હતા, અને એમના વિમાનમાં જે અંતરિક્ષ યાન હતું એની અંદર આગ લાગી, એટલે એમનું મૃત્યુ થયું, પણ એ ભારતની પ્રથમ અંતરિક્ષ યાત્રી કહેવાય છે।
એના સિવાય બીજી છે સુનીતા વિલિયમ્સ. તો સુનીતા વિલિયમ્સ પણ એ ભારતની પ્રથમ અંતરિક્ષ યાત્રી કહેવાય છે. કેમ કે કલ્પના ચાવલા પ્રથમ કહેવાય છે, પણ કલ્પના ચાવલા સફળ ના થયા, જ્યારે સુનીતા વિલિયમ્સ એ સફળ થઈને ભારત પાછા, એટલે કે અવકાશમાંથી પાછા ભારતની ભૂમિ પર આવે છે. સુનીતા વિલિયમ્સ પણ આપણા ભારતના નથી, એ પણ અમેરિકાના ઓહિયો શહેરના છે. પણ એમના જે પિતા દીપકભાઈ પંડ્યા હતા, એ દીપકભાઈ પંડ્યા એ આપણા ભારતના હતા, મહેસાણા જિલ્લાના. તેથી એ ભારતની મૂળના કહેવાય છે. ત્યાર પછી છે પીટી ઉષા. તો પીટી ઉષા કોણ છે? તો દોડનાર છે, એટલે કે ભારતની તેજ દોડને વાળી મહિલા છે, બરાબર. અને એને ઉડન પરી પણ કહેવાય છે. એના પછી છે સચિન તેંડુલકર. એને તો કોઈ ના ઓળખે એવું તો બને જ નહીં, કેમ કે ક્રિકેટ બધા જોતા હોય, સચિન તેંડુલકરને ઓળખ્યા વગર તો બને જ નહીં. એટલે એ આપણા સચિન તેંડુલકર છે. સેના માટે પ્રખ્યાત છે બધું જ તમને ખબર છે, તો એના વિશે તમારે લખી નાખવાનું. અને ત્યાર પછી જે છેલ્લા છે એ છે સાયના નેહવાલ. તો સાયના નેહવાલ સેના માટે પ્રખ્યાત છે? તો એ છે બેડમિન્ટન સ્ટાર, એટલે કે જે ફૂલ રેકેટ આપણે કહીએ ને, તો ફૂલ રેકેટ રમવામાં એ માહિર છે. ભારતની ગમે એટલી ઓલિમ્પિક સ્પર્ધાઓ આવે છે તો એની અંદર એમને ગોલ્ડ મેડલ જીતેલા છે, બરાબર. એટલે એ પણ આપણા ભારતની શાન છે. તો આપણે આ કાવ્યમાં જે જોયું, હમ ભારત કી શાન હૈ, બચ્ચેને કીધું, બાળકો સિવાય આપણે જે અત્યારે જોયું અમિતાભ બચ્ચન, લતા મંગેશકર, સચિન તેંડુલકર, મધર ટેરેસા, તો એ બધા પણ ભારતની પ્રતિષ્ઠા વધારવામાં ભાગ ભજવ્યો છે, એમને પણ ફાળો આપ્યો છે. તો આ સાથે આપણું જે આ કાવ્ય હતું હમ ભારત કી શાન હૈ અહીંયા પૂરું થાય છે. તમારે એનો અભ્યાસ વખતે લખી નાખવાનો અને ભાગ બે પણ અહીંયા આપણે પૂરો કરીએ છીએ.